નમસ્કાર મિત્રો, રસોઈની રંગતમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવવાના છીએ તીખું અને ટેસ્ટી એવું ચટાકેદાર મકાઈનું શાક। જેના માટેની આપણે સામગ્રી લઈ લઈએ। મેં અહીંયા એક મકાઈ બાફેલી હતી, એના દાણા કાઢી લીધા છે। ટમેટા અને મરચાના ટુકડા છે, ડુંગળી ચોપ કરેલી છે અને લસણની પેસ્ટ છે 1 ટેબલસ્પૂન જેટલી। હવે આપણે એનો વઘાર કરી લઈએ। વઘાર કરવા માટે મેં અહીંયા કઢાઈ લીધી છે, તેની અંદર આપણે 3 ટેબલસ્પૂન જેટલું તેલ એડ કરશું। તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે ખડા મસાલા છે એ એડ કરશું। 1 લાલ મરચું છે સૂકું, એને એડ કરી દઈએ। ડુંગળી ચોપ કરેલી છે એને પણ એડ કરી દઈએ। બધી વસ્તુ સાથે જ એડ કરેલી છે જેથી કરીને વઘાર બળી ન જાય। મીઠા લીમડાના પાન છે એને એડ કરી દઈએ। બધી વસ્તુને સરસ રીતે તેલમાં મિક્સ કરી લઈએ અને એને ચડવા દેશું। ડુંગળી થોડી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને ચડવા દેશું। ડુંગળી આપણી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે। હવે આપણે ટમેટા અને મરચાના ટુકડા છે એને એડ કરી દઈએ। સાથે સાથે લસણની પેસ્ટ છે એને પણ એડ કરી દઈએ। ઘરમાં રહેલી વસ્તુમાંથી જ બનાવેલો છે, એટલે આમાંથી કોઈ બહારની વસ્તુ છે નહીં। સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું। મીઠું આપણે મસાલાના ભાગનું જ રાખશું, કેમ કે મકાઈ હોય એમાં મીઠાશ હોય છે। મીઠાને એડ કર્યા બાદ આપણે રેગ્યુલર મસાલા છે એને એડ કરી દઈશું। ધાણા જીરું પાવડર અહીંયા 2 ટેબલસ્પૂન જેટલું લીધેલું છે। હળદર પાવડર છે 1 ટેબલસ્પૂન જેટલી લીધેલી છે। લાલ મરચું પાવડર છે એનું થોડું પ્રમાણ વધારે રાખશું। બધા મસાલાને સરસ રીતે ડુંગળી સાથે મિક્સ કરી લેવાનું છે। વઘાર બળી ન જાય તેના માટે આપણે અડધા કપથી ઓછું પાણી એડ કરશું, જેથી કરીને આપણા મસાલા છે એ કાચા ન રહે અને સરસ રીતે કૂક થઈ જાય। મકાઈ તો આપણે પહેલેથી જ બાફેલી હતી, એટલે લાસ્ટમાં એડ કરશું। ઉપર તેલ આવે એટલે આપણે બાફેલી મકાઈ છે એના દાણા એડ કરી દઈશું। મસાલાને મકાઈ સાથે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે। મકાઈનું શાક ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, એકવાર જરૂરથી બનાવજો। મકાઈનું શાક બનીને રેડી થઈ ગયું છે। હવે આપણે એને સર્વ કરી લેશું। ઉપરથી આપણે કોથમીર એડ કરવાની છે। કોથમીરને પણ સરસ રીતે મિક્સ કરી લેશું। કોથમીર એડ થઈ જાય ત્યારબાદ આપણે એને સર્વ કરી લેશું। એક પ્લેટમાં આપણે મકાઈનું શાક લઈ લેશું। એકદમ કલરફુલ, ટેસ્ટી અને એવું મકાઈનું શાક બનીને રેડી થઈ ગયું છે। તમે જોઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી બને છે। તમે એકવાર જરૂરથી બનાવજો। મકાઈનું શાક બનીને રેડી થઈ ગયું છે। મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં। આવજો।